ચોસમા નજીક આવેલ થામરોડ પાટિયા પાસે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કોર્પોરેટર વિજિલન્સ પર હુમલો કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. સુરત જિલ્લાના કોસંબા નજીક આવેલ ધમરોડ પાટિયા પાસે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કોર્પોરેટ વિજિલન્સ પર હુમલો કરવામાં આવ્યો છે. વિજિલન્સની 20 અલગ અલગ ટીમો ભરૂચના પાલેસથી લઈ કોસંબા સુધી ચેકિંગ માટે નીકળ્યા હતા. દરમિયાન ધમરોડ પાટિયા નજીક આવેલી જંબેશ્વર હોટલ નજીક ચેકિંગ કરી રહ્યા હતા. દરમિયાન વાયર ચેક કરતા અચાનક ખેતરમાંથી આવેલા 8થી વધુ લોકોએ હુમલો કરી દીધો હતો. વિજિલન્સના કર્મચારીઓને ઢોર માર માર્યો હતો. જો કે સ્વ બચાવ કરતા તમામ કર્મચારીઓને ત્યાંથી ભાગવાની ફરજ પડી હતી. આ ઘટનામાં નાયબ ઇજનેર, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ સહિત કેમેરામેનને મૂઢ માર વાગ્યો હતો અને કપડાં પણ ફાટી ગયા હતા. જોકે તમામને સારવાર અર્થે કોસંબા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા અને પોલીસ ફરિયાદની કાર્યવાહી હાથ ધરી હતી. જે આપનું નામ અને હોદો? મારું નામ છે કમલ શુક્લાલ સૂત્રધર, હોદો નાયબ એન્જિનિયર. જી સર, શું ઘટના બની છે આજ રાતે આપની સાથે? આજ રાતે અમે ચેકિંગ કરતા હતા, તો અમે ચેકિંગ કરતા ને સાઈ હોટલના બાજુમાં જગા ચેકિંગ કરતા હતા. એ સમયે જોયું જે જમીનથી વાયર આગળ જાય છે, તો અમે જોવા માટે ગયા હતા ક્યાંથી છે. તો સડનલી અજાન 6-7 જણા ઇસમ આવી ગયા ડંડા લઈને, અને અંધારા હતું, અમે તો કોઈ જોઈ શક્યું નથી, અને પછી અમારો પછી એટેક કર્યો, તો અમે ત્યાંથી ભાગીને નીકળી ગયા. ઈજા થઈ છે કોઈને? ઈજા શું છે, પડી ગયા હતા ડંડામાં, મારે તો મૂઢ પર તો લાગે ને. જોવા જઈએ તો પછી તો એ સમય તો સ્થળ છોડીને ભાગવાનું હોય. બે નંબર નો ધંધો તો અમે જોઈ શક્યું નથી ને, અમે આગળ જતા હતા બરાબર ને, એ ત્યારે એ ચાલુ થઈ ગયા. મહત્વનું છે કે ધામડોડ વિસ્તાર પાણી માફિયાઓથી પંકાયેલો વિસ્તાર છે. રાત્રિ દરમિયાન ગેરકાયદેસર વીજ કનેક્શન લગાવી હજારોની સંખ્યામાં ટેન્કરો ભરી પાણીનો ગેરકાયદેસર વેપાર કરવામાં આવે છે. એગ્રીકલ્ચર જમીનમાં બોર કરી પાણી અંકલેશ્વર તેમજ દહેજ જીઆઈડીસીમાં વેચવામાં આવે છે. થોડા સમય પહેલા જ આવા ગેરકાયદેસર વીજ કનેક્શનને લઈને બે યુવાનોમાં કરંટ લાગવાથી મોત પણ થઈ ગયા હતા. વાસુ પરમારનો રિપોર્ટ, કોસંબા.